રાજ હતું પણ અત્યારે 10 વર્ષ પછી એટલે હજી એ 2050 સુધી તમારું ઠેકોણ નહીં પડે કોંગ્રેસ. હું આ ચોખ્ખું કહું. મોદી છે તો આમ ગણીએ તો મોદી સાહેબ ઉપર જ ચાલે. હા, તો મોદી સાહેબ ઉપર ચાલે છે એનું કારણ એક જ છે કે એ પોતે નિષ્ઠાવાન, નોન કરપ્ટ, પ્રમાણિક અને નોન કરપ્ટેડ અને કોઈ છાપામાં આજ સુધી એમનું કોઈ કૌભાંડ આવ્યું નથી. તમે જો એટલે એના કારણે ભાજપ સરકાર જીતે. એટલે બાકી જો મોદી સાહેબ ના હોય ને તો આ ભાજપના નેતાઓને તારા કરી જાય. જો સાહેબ જીતવા માટે તારા કરી જાય. આપણી પાંચે ઓગરીઓ સરખી નથી. આપણી પાંચે ઓગરીઓ સરખી નથી. આપણા મા બાપના 5 છોકરા હોય તો 5 છોકરાઓ વિરોધમાં જ હોય છે. મા બાપના વિરુદ્ધમાં જ હોય. તમે જોજો બધું લઈ જાય ખરા તો એ વસ્તુ તો થવાની જ છે. બધા કોંગ્રેસ હોય કે ભાજપ હોય પણ ભાજપનું મોદી છે તો 2050 અને એ લોંગ સમયની વસ્તુ છે. હું આજે આમ નાગરિક રીતે પેલા મોદી સાહેબ હું તો એક જ વસ્તુ કહું. હું મહેસાણામાં એક જ સીટ ઉપર હતો. મોદી સાહેબે ને ખબર છે કે મારા ધારાસભ્યો, સંસદ સભ્યો જમીનો ખરીદે છે, રૂપિયા બનાવે છે, પબ્લિકને લૂંટ છે, બધી બચારાને ખબર છે પણ કંઈ કરી શકતા નથી. એનું કારણ એક જ છે કારણ કે એમની પોતાની હમણાં સીટ ડગી જાય તો અને નિષ્ઠાવાન પ્રમાણિક છે. ખેડૂતોને રાહત એમણે જ આલી. જે વિકાસ એના કારણે થયો. ખેડૂતો પ્રત્યે છે કોંગ્રેસમાં નો ડાઉટ આપણો વિકાસ વેપારી પ્રત્યે થોડું અત્યારે થોડું નબળું છે. વેપારી પ્રત્યેનું થોડું નબળું છે પણ મારું મંતવ્ય એવું હતું ઇન્ટરનેશનલ માર્કેટમાં જે આપણો ડંકો હતા ત્યાં સુધી એમણે રાજ કર્યું અને આપણો ડંકો આજે ઇન્ટરનેશનલ માર્કેટમાં જે પહેલા જે વિઝાઓની પ્રોબ્લેમ આવતો હતો અત્યારે હાલ P4P ની વાત કરું તો વિઝાઓ ઉપર અત્યારે એ વસ્તુ ચાલી રહ્યું છે કે ભાઈ એ વસ્તુ નથી. પહેલા તો મોદીને કદાચ વિઝા નતા મળ્યા બરાબર. તો અત્યારે જે ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ આ વસ્તુ થઈ. દેશનું પ્રગતિ જ છે. પ્રગતિ છે દેશનું. મિલિટરીની વાતો કરીએ તો આપણે મિલિટરીમાં પણ સારું છે કે થોડુંક જે નેતાઓ છે ને હવે પૈસા બનાવવાનું થોડું ઓછું કરવું છે. અથવા રૂપિયા જ બનાવે માપના ખાય. કોઈ ઉપર લઈ જવાનું નહીં. મોડિયમ તો કોઈ નહીં લઈ જવાનું. મોડિયમ કોઈ જોડે આવવાના નહીં. પણ શું પબ્લિકનું થોડું વિચારે, વિકાસના કાર્યો કરો. મોદી સાહેબ કઈ થાક્યા તો ભાઈ વિકાસની અંદર તમે જોડે જાઓ, વિકાસ બતાવો તમારો. કોઈ પણ એરિયાની અંદર વિકાસ ના થયો હોય તો એ પબ્લિકની સમક્ષ જઈ તમે બતાવો. એની રૂબરૂમાં જઈ આ રોડ રસ્તાની વાત કરી, મોંઘવારીની વાત કરી. મોંઘવારી વસ્તુ તો એવી છે કોંગ્રેસવાળા એમ કે ભાજપના રાજમાં મોંઘવારી વધી છે. મોંઘવારી વસ્તુ, મારી વાત સાંભળો, મોંઘવારી વસ્તુ એવી વસ્તુ છે કે એક કોંગ્રેસ હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય કે પછી અપક્ષની સરકાર હોય. હું તો મફતની વાત આવે એટલે આમાં પાર્ટી આવે મફત શું કરવા લેવું? મોંઘવારી તો શું છે દિલ્હીની પરિસ્થિતિ મફત એટલે શ્રીલંકાની આપણી પરિસ્થિતિ તમારે શું કમાવું છે નહીં અને પછી મફતમાં લેવું. અને અહીંયા જે બધા આ સભાની અંદર જે બધા ઉભા હતા ને મોંઘવારીની જે વાતો કરતા હતા ને ભાજપ વાળા કરતા હોય તો કોંગ્રેસ વાળા કરતા, મારો એક જ સવાલ છે કે એ બધા 1 મહિનાની અંદર 7 દિવસનું હોટલમાં જમવા વાળા હતા. મહિનાની અંદર 7 દિવસ હોટલમાં જમતા છે જે બધા હતા એ બધાની વાત કરું છું. 7 થી 10 દિવસ સુધી હોટલમાં જમતા હશે ને એવા મોંઘવારીની વાતો કરવા ક્યાંથી મોંઘવારી નડે? મોંઘવારી તમે જનતા નડે છે, જે જનતા નડે છે બોલતી નથી અને તમે એમનો પ્રશ્ન ઉઠાવો છો. તમે પોતે તો મહિનાની અંદર 7 વખત હોટલમાં જમો છો તો મોંઘવારીનો સવાલ. મોંઘવારી કોઈ નડતી નહીં બધાને. કોઈ પેટ્રોલ ઉપર ક્યાં ધ્યાન રાખ્યું તમે બરાબર? એ તો આમ નાગરિકે એ જ વસ્તુ છે. આમ નાગરિકને શું છે ગમે તેમ બાઈકો લઈને ફરે છે. તમે રોડો ઉપર જુઓ કેમ આ દિવાળીમાં કેટલું બધું ફરતી હતી. હવે બધા મોરબીના પ્રશ્ન લઈને આવો તો કોઈ નરેન્દ્ર મોદી એમ તો નતું કીધું કે ભાઈ રોડ ઉપર જજો તમે. તમારે વિચારવું જોઈએ કે ભાઈ આટલું બધું ટ્રાફિક છે ના જઈએ, ઘેર બેસી રહેવું જોઈએ અમુક વખત. તો એ વસ્તુ એકી વખત તમે અંબાજી જતા રહો, બેચરાજી જતા રહો તો પબ્લિક ત્યાં કોઈને ઘેર બેસીશું નહીં. આટલી બધી પબ્લિક છે જ નહીં. આટલી બધી ગાડીઓ રસ્તા ઉપર ફરતી હોય, આટલી બાઈકો ના ભાવ આટલા મોંઘા થયા ન હોય, ગાડીઓ આટલી મોંઘી થઈ ન હોય. સ્કૂટર આજે જે 15,000 માં મળતું હતું એ 1,15,000 માં વેચાય તો મોંઘવારી તો નડી. પબ્લિક જ ખરીદે છે. ઓટો કંપની તેજીમાં કરોડો રૂપિયા કમાય. નાના વેપારીઓને તકલીફ મોટી છે. બસ એટલું કે એવું મારતું ગરીબ માણસને પ્રજાને તકલીફ છે. જે મજૂર વર્ગ છે, જે કોઈની જોડે ભીખ નથી માંગતો અને જેને મજૂરી કરીને ખાવું છે એવો ગરીબ માણસ, આદિવાસી માણસ હોય તો જે મહેનત કરતો હોય એ માણસે એના મારી વાત સાંભળો, એને મોંઘવારી નડે છે એવું કહ્યું નથી. એના ખિસ્સામાં રોજનું ખાવું
અને રોજ વાપરવું ખિસ્સામાં કશું એવું હોય સાહેબ, એ પણ તો એને કદી મોંઘવારીની બૂમ તમે પાડી જે નહીં. પ્રશ્ન કરો છો ને એ હું માનું છું, પણ જે બોટલોની વાતો આવે, ગરીબ માણસની બોટલો તમે જોજો એ ક્યાંથી આવી? 300 રૂપિયા 500 રૂપિયા હોય મને તો ખબર 700 છે. રૂપિયાની બોટલ ક્યાંથી આવી? મને ખબર છે, હું બાજુમાં રહું છું ઘણા વખત.